गुड मॉर्निंग विद्यार्थी मित्रों, धोरण 8 गुजराती मध्यम, विषय इंग्लिश, यूनिट नंबर 2, यू लव इंग्लिश डोंट यू। अहिया यूनिट 2 में अपने ग्रामर नो टॉपिक नंबर 2 आवशे, क्वेश्चन टैग। क्वेश्चन टैग एटले के टूको प्रश्न। तो ग्रामरनो टॉपिक आवे छे अहीं क्वेश्चन टैग। आ यूनिटमां आपणे ग्रामरनो क्वेश्चन टैग विषेनो टॉपिक पण जोईशुं। अहीं एक्टिविटी 1, जे एक्टिविटी 1 आपी छे एमां शुं छे, पोयम आपी छे। तो ए पोयम जोईए, सिंग धीस राइम्स। राइम्स एटले कविता, पोयम एटले पण कविता। सिंग धीस राइम्स, आ कविता गाओ। अंडरलाइन द नेम ऑफ द ऑब्जेक्ट्स। अंडरलाइन एटले लीटी करेला। नेम ऑफ द ऑब्जेक्ट, ऑब्जेक्ट एटले विशेषणो। एंड कलर्स, अने कलर। एवं कहे छे के आ जे राइम्स आपी छे तेमां ऑब्जेक्ट अने कलर नीचे अंडरलाइन करो। राइट देर नेम्स इन द टेबल। जे राइम्स आपी छे एनी नीचे एक टेबल आपी छे, अने ते टेबलनी अंदर आपने एक साइड ऑब्जेक्ट अने बीजी साइडे कलर्स लखवाना छे। तो विद्यार्थी मित्रों, आपने कविता जोईशुं। ब्लू ब्लू द स्काई इज ब्लू। अहीं आपणे हार्डवर्ड लख्या छे, ब्लू एटले भूरू। ब्लू ब्लू द स्काई इज ब्लू। भूरू भूरू आकाश छे भूरू। स्काई એટલે આકાશ। ભૂરું ભૂરું આકાશ છે ભૂરું। ધ વોટર ઇન ધ સી ઇઝ ટુ। ધ વોટર, વોટર એટલે પાણી, સી એટલે સમુદ્રનું, ઇઝ એટલે છે, ટુ એટલે પણ। તો શું કહે છે, ધ વોટર ઇઝ ઇન ધ સી ઇઝ ટુ, સમુદ્રનું પાણી પણ ભૂરું છે। આઈ લાઈક બ્લ્યુ डोंट यू। लाइक एटले गमवू। आई एटले मने। आई लाइक ब्लू, मने भूरो रंग गमे छे। डोंट यू, तमने नथी गमतो। तो आ छे राइम्सनी पहेली काव्य पंक्ति। फरी जोईए आपणे, ब्लू ब्लू द स्काई इज ब्लू। भूरू भूरू आकाश से भूरू। द वॉटर इज ઇન ધ સી ઇઝ ટુ, સમુદ્રમાં પાણી પણ છે ભૂરું। આઈ લાઈક બ્લુ, ડોન્ટ યુ, મને ભૂરો રંગ ગમે છે, તમને નથી ગમતો। તો ડોન્ટ યુ, એ ડોન્ટ યુ શું છે, ક્વેશ્ચન ટેગ છે, ટૂંકો પ્રશ્ન છે। આગળ જોઈશું, ગ્રીન ગ્રીન ધ ગ્રાસ ઇઝ ગ્રીન। ગ્રીન એટલે લીલો અને ગ્રાસ એટલે ઘાસ। લીલું લીલું ઘાસ છે લીલું। લીવ્સ ઓન ધ ટ્રીઝ આર ગ્રીન। લીવ્સ એટલે પાંદડા। લીવ્સ આર ધ ટ્રીઝ આર ગ્રીન્સ, વૃક્ષોના પાંદડા પણ લીલા છે। આઈ લાઈક ગ્રીન, ડોન્ટ યુ, મને લીલો રંગ ગમે છે, તમને નથી ગમતો। ફરીથી જોઈએ, ગ્રીન ગ્રીન ધ ગ્રાસ ઇઝ ગ્રીન। લીલું લીલું ઘાસ છે લીલું। લીવ્સ ઓફ ધ ટ્રીઝ આર ગ્રીન ટુ, વૃક્ષોના પાંદડા પણ લીલા છે। આઈ લાઈક ગ્રીન, ડોન્ટ યુ, મને લીલો રંગ ગમે છે, તમને નથી ગમતો। ત્રીજી કાવ્ય પંચે, રેડ રેડ ધ સન ઇઝ રેડ। રેડ એટલે લાલ, સન એટલે સૂર્ય। લાલ લાલ સૂર્ય છે લાલ। વેન હી ઇઝ ગેટિંગ ઓન ધ બેડ, વેન હી ઇઝ ગેટિંગ ઓન ધ બેડ, ગેટિંગ એટલે ઉઠવું। તો સવારે તે ઉઠે છે। આઈ લાઈક રેડ, ડોન્ટ યુ, મને લાલ રંગ ગમે છે, તમને નથી ગમતો। એના પછી છે, યલો યલો ફ્લાવર્સ આર યલો, યલો એટલે પીળો,
ફ્લાવર્સ એટલે ફૂલો. તો શું કહે છે? પીળા પીળા ફૂલો છે પીળા, ફ્લાવર્સ એટલે ફૂલો. યલો યલો ફ્લાવર્સ આર યલો, પીળા પીળા ફૂલો છે પીળા. સનફ્લાવર્સ સ્ટેન્ડિંગ ઇન અ રો, સનફ્લાવર એટલે સૂર્યમુખી. સનફ્લાવર એટલે શું? સૂર્યમુખી. સ્ટેન્ડિંગ એટલે ઊભા રહેવું. ઇન અ રો, રો એટલે હર અથવા લાઇનમાં. તો શું કહે છે? પીળા પીળા ફૂલો છે પીળા. સૂર્યમુખી એ લાઈ, સૂર્યમુખીના ફૂલ હારમાં ઊભા છે. આઈ લાઈક યલો, મને પીળો રંગ ગમે છે. ડોન્ટ યુ, તમને નથી ગમતો? તો વિદ્યાર્થી મિત્રો, આ આપણી રાઇમ્સ આપી છે. હવે એમાંથી આપણે શું કરવાનું છે? તો જુઓ, એની નીચે આપણને ઓબ્જેક્ટ અને કલર્સ આપ્યા છે. તો પોએમમાં જે ઓબ્જેક્ટ્સ અને કલર છે તે આપણે લખવાના છે. તો પહેલી જે કાવ્ય પંક્તિ છે કે બ્લુ બ્લુ ધ સ્કાય ઇઝ બ્લુ, ધ વોટર ઇન ધ સી ઇઝ ટુ, આઈ લાઈક બ્લુ, ડોન્ટ યુ. તો એમાં પહેલી કાવ્ય પંક્તિમાં કઈ કઈ વસ્તુ ઓબ્જેક્ટમાં આવશે? તો સ્કાય, પછી સી અને વોટર. આ ત્રણ વસ્તુ શું આવશે? ઓબ્જેક્ટમાં આવશે. પહેલું છે સ્કાય, સી અને વોટર. આ શું કહેવાશે? ઓબ્જેક્ટ છે. હવે પહેલી કાવ્ય પંક્તિમાં કલર કયો આપ્યો છે? તો કલરમાં લખીશું બ્લુ. તેના પછી બીજી કાવ્ય પંક્તિ આપી છે કે ગ્રીન ગ્રીન ગ્રાસ, ધ ગ્રાસ ઇઝ ગ્રીન. શું કહે છે? ગ્રીન ગ્રીન ધ ગ્રાસ ઇઝ ગ્રીન, લીવ્સ ઓન ધ ટ્રીઝ આર ગ્રીન, આઈ લાઈક ગ્રીન, ડોન્ટ યુ. તો આમાં શું આવશે? લીવ્સ, ગ્રાસ અને ટ્રી, આ વસ્તુ શું આવશે? ઓબ્જેક્ટમાં આવશે. કયું કયું આવશે? લીવ્સ, ગ્રાસ અને ટ્રી. આ શું કહેવાશે? ઓબ્જેક્ટ. અને એમાં કલર કયો છે? ગ્રીન. કલરમાં આવશે ગ્રીન અને આ છે ઓબ્જેક્ટ. ત્રીજું છે રેડ રેડ ધ સન ઇઝ રેડ, વેન હી ઇઝ ગેટિંગ ઓન ધ બેડ, આઈ લાઈક રેડ, ડોન્ટ યુ. તો આમાં ઓબ્જેક્ટમાં શું આવશે? સન અને બેડ, એ બે વસ્તુ શું આવશે? ઓબ્જેક્ટ. સન, બેડ ઓબ્જેક્ટ કહેવાશે. અને કલરમાં શું છે? રેડ. છેલ્લી પંક્તિમાં છે યલો યલો ધ ફ્લાવર્સ આર યલો, સનફ્લાવર સ્ટેન્ડિંગ ઇન અ રો, આઈ લાઈક યલો, ડોન્ટ યુ. તો આમાં કયા કયા ઓબ્જેક્ટમાં આવશે? ફ્લાવર્સ અને સનફ્લાવર્સ. ઓબ્જેક્ટમાં શું આવશે? ફ્લાવર્સ અને સનફ્લાવર ઓબ્જેક્ટમાં આવશે. અને એનો કલર કેવો છે? યલો. તો વિદ્યાર્થી મિત્રો, આ છે જે રાઇમ્સ આપી છે, એ રાઇમમાંથી આપણે ઓબ્જેક્ટ અને કલર બંને વસ્તુને આપણે અહીંયા જે ટેબલ આપ્યું છે, તમારી બુક્સની નીચે ટેબલ છે, તે ટેબલમાં તમારે આ રીતે લખવાનું છે. ત્યાં આડું આપ્યું છે તો ત્રણ ત્રણ નામ આડા લખવાના છે, બરાબર. હવે વિદ્યાર્થી મિત્રો, એની નીચે છે એક્ટિવિટી 1B, મેક સિમિલર ટાઈપ ઓફ રાઇમ બાય રિપ્લેસિંગ ધ ઓબ્જેક્ટ્સ એન્ડ કલર્સ ગીવન ઇન ધ રાઇમ, યુઝ ધ ક્લ્યુઝ ગીવન ઇન ધ ટેબલ. અહીંયા જે આપણને એક્ટિવિટી 1માં જે પોયમ આપી છે તેવી રીતે આપણે બીજી એક પોયમ બનાવવાની છે. અને તે પોયમ બનાવવા માટે આપણને અહીંયા શું આપ્યું છે? ઓબ્જેક્ટ અને કલર એ આપણને આપેલા છે, તેનો ઉપયોગ કરી અને આપણે શું બનાવવાની છે? પોયમ બનાવવાની છે. તો અહીંયા આપ્યું છે, ઓબ્જેક્ટ આપ્યા છે અને કલર. તો પહેલી જે રાઇમની કાવ્ય પંક્તિ બનાવીશું એના માટે કલર વસ્તુ આપી છે રોઝ,
लीफ ऑफ अ बेबी अने पिंक, तो एना परथी आपणे शुं करीशुं, पोयम बनाईशुं। तो शुं छे जेम आपणने आप्युं छे ने कि स्काय स्काय ब्लू ब्लू ध स्काय इज ब्लू, બરાબર છે। તો પહેલાં શું આપ્યો છે કલર, અહીંયા આપણે પહેલો કલર કહીશું, કયો લખીશું, પિંક પિંક પિંક, તો પિંક વસ્તુ કઈ છે અહીંયા આપી છે, રોઝ આપ્યું છે, પિંક પિંક ધ રોઝ ઇઝ પિંક, ગુલાબી ગુલાબી ગુલાબ છે ગુલાબી, બીજું શું ગુલાબી છે, તો શું આપ્યું છે, ધ બેબીઝ, અહીંયા આપ્યું છે ધ લિપ્સ ઓફ અ બેબી આર ટુ, ધ લિપ્સ ઓફ અ બેબી આર ટુ, એટલે કે નાની બેબી છે તેના હોઠ પણ કેવા છે, ગુલાબી છે। I like pink, don't you? મને ગુલાબી રંગ ગમે છે, તમને નથી ગમતો। તો અહીંયા આપણને ઓબ્જેક્ટ અને કલર આપ્યો છે, તેના પરથી આપણે પોયમ બનાવી, પિંક પિંક ધ રોઝ ઇઝ પિંક, અહીંયા રોઝ આપ્યું છે કે ગુલાબી ગુલાબ છે, અને નાનું જે બાળક છે તેના હોઠ પણ કેવા છે, ગુલાબી છે। ધ લિપ્સ ઓફ અ બેબી આર ટુ, એટલે કે નાના બાળકના હોઠ પણ ગુલાબી છે। આઈ લાઈક પિંક, મને ગુલાબી રંગ ગમે છે, ડોન્ટ યુ, તમને નથી ગમતો। બીજું છે મિલ્ક વિંગ્સ ઓફ અ સ્વાન, અને બીજો કલરમાં આપ્યું છે ઓબ્જેક્ટ, ઓબ્જેક્ટ આપણને મિલ્ક અને વિંગ્સ ઓફ અ સ્વાન આપ્યું છે, કલરમાં વ્હાઈટ, એટલે કે દૂધ કેવું છે, સફેદ છે। અને બીજું કે જે સ્વાન એટલે હંસ, હંસની જે પાંખો છે, વિંગ્સ એટલે પાંખો, તે પણ કેવી છે, સફેદ છે। તો શું આવશે, વ્હાઈટ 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 ધ મિલ્ક ઇઝ વ્હાઈટ। બીજું શું છે, વિંગ્સ ઓફ અ વ્હાઈટ, ધ વિંગ્સ આર સ્વાન, ધ વિંગ્સ ઓફ અ સ્વાન આર ટુ, ધ વિંગ્સ ઓફ અ સ્વાન આર ટુ, એટલે કે હંસની પાંખો પણ સફેદ છે। આઈ લાઈક વ્હાઈટ, ડોન્ટ યુ? તો શું કહે છે, સફેદ સફેદ દૂધ છે, સફેદ હંસની પાંખો પણ સફેદ છે, મને સફેદ રંગ ગમે છે, તમને નથી ગમતો। ત્રીજું આપ્યું છે અ કુકુ, કુકુ એટલે કોયલ, અને સ્કાય એટ નાઇટ એટલે રાત્રિનું અંધારું, બ્લેક કેવું હોય છે, કાળું હોય છે। તો શું લખીશું અહીંયા, બ્લેક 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 અ કુકુ ઇઝ કુકુ ઇઝ બ્લેક, કાળી કાળી કોયલ છે કાળી, ધ સ્કાય એટ અ નાઇટ, ધ સ્કાય એટ અ નાઇટ ઇઝ ટુ, રાત્રે આકાશ પણ કાળું દેખાય છે। આઈ લાઈક બ્લેક, ડોન્ટ યુ? મને કાળો રંગ ગમે છે, તમને નથી ગમતો। તો વિદ્યાર્થી મિત્રો, આ એક્ટિવિટી 1 માં જે પોયમ આપી છે તે પોયમ કરી,
એ પોયમના આધારે ઓબ્જેક્ટ અને કલરને અલગ કર્યા અને આપેલ ઓબ્જેક્ટ અને કલર પરથી આપણે રાઇમ્સ બનાવી છે. વિદ્યાર્થી મિત્રો, આ તમે એક્ટિવિટી 1A 1B તમારી નોટબુકમાં નોંધ કરજો. હવે આપણે આગળની એક્ટિવિટીને જોઈશું. વિદ્યાર્થી મિત્રો, એક્ટિવિટી 2 જોઈએ. આશા એન્ડ નિશા આર ઇન ધ માર્કેટ. આશા અને નિશા બંને માર્કેટમાં છે. દે આર એટ ધ ગાર્મેન્ટ શોપ. તે ગાર્મેન્ટની દુકાનમાં છે. રીડ ધ ફોલોઈંગ ડાયલોગ્સ બિટવીન આશા એન્ડ નિશા. આશા અને નિશા વચ્ચે જે ડાયલોગ છે તે ડાયલોગ વાંચો. એન્ડ સ્ટડી ધ અંડરલાઇન પાર્ટ્સ. અને બુકની અંદર ડાયલોગ આપ્યો છે એ ડાયલોગમાં લીટી કરેલો જે ભાગ છે તે ભાગને તમે અભ્યાસ કરો. તો શું કહે છે અહીંયા, આશા અને નિશા બંને માર્કેટમાં છે. માર્કેટમાં તેઓ ગાર્મેન્ટની દુકાન પર છે એ માટે આશા અને નિશા વચ્ચેનો જે ડાયલોગ છે તે ડાયલોગ વાંચો. અને તે ડાયલોગની અંદર લીટી કરેલો જે શબ્દ છે તે શબ્દના તમે અભ્યાસ કરો. તો વિદ્યાર્થી મિત્રો, આપણે ડાયલોગ જોઈશું. કોની કોની વચ્ચે થાય છે? આશા, નિશા અને શોપકીપર. કારણ કે દુકાનમાં જાય છે એટલે દુકાનદાર સાથેનો આ ડાયલોગ છે. તો જોઈશું. શોપકીપર સેઝ ગુડ આફ્ટરનૂન. દુકાનદારે કહ્યું. શોપકીપર એટલે દુકાનદાર. દુકાનદારે કહ્યું ગુડ આફ્ટરનૂન. કેન આઈ હેલ્પ યુ. હું તમારી શું મદદ કરી શકું. કેન આઈ હેલ્પ યુ. હું તમારી શું મદદ કરી શકું. આશા સેઝ યસ. આશાએ કહ્યું હા. વી હર્ડ ધેટ યુ કીપ વેરી ફેન્સી પંજાબી ડ્રેસીસ. વી હર્ડ. વી એટલે અમે, હર્ડ એટલે સાંભળ્યું છે. વી હર્ડ ધેટ યુ કીપ વેરી ફેન્સી પંજાબી ડ્રેસીસ. અમે સાંભળ્યું છે કે તમે ખૂબ સરસ પંજાબી ડ્રેસ અથવા પંજાબી પોશાકો રાખો છો. ડોન્ટ યુ. નહીં તમે પંજાબી પોશાકો રાખો છો તેવું અમે સાંભળ્યું છે. શોપકીપર સેઝ યસ વી ડુ. દુકાનદારે કહ્યું હા અમે રાખીએ છીએ. શર્ટમાં યસ વી ડુ એનો કહેવાનો મતલબ છે કે હા અમે પંજાબી પોશાકો પણ રાખીએ છીએ. આશા સેઝ પ્લીઝ. આશાએ કહ્યું પ્લીઝ એટલે મહેરબાની કરી. સો અસ સમ પંજાબી ડ્રેસીસ ઇન સોફ્ટ કલર્સ. આશાએ કહ્યું પ્લીઝ સો સમ પંજાબી ડ્રેસીસ ઇન અ સોફ્ટ કલર. સોફ્ટ એટલે આછા અને સો એટલે બતાવવું. મહેરબાની કરી અમને આછા રંગમાં પંજાબી પોશાકો બતાવશો. શોપકીપર નિશા સેઝ વી પ્લાન ટુ પીક અપ અ સારી. ડીડન્ટ વી. આ કોણ કહે છે? આશા એવું કહે છે કે મહેરબાની કરી અને અમને થોડાક પંજાબી ડ્રેસો બતાવો. પણ એકચ્યુઅલી એ લોકો બજારમાં આવ્યા હતા, એમનું પંજાબી પોશાક ખરીદવા માટેનું કોઈ પ્લાનિંગ ન હતું. તેમનું પ્લાનિંગ સાડી ખરીદવાનું હતું. એટલે નિશા કહે છે હાય વી પ્લાન ટુ પીક અપ અ સાડી. ડીડન્ટ વી. અમારું સાડી ખરીદવા માટેની કોઈ યોજના ન હતી. ડીડન્ટ વી એટલે કે નહીં, સાડી ખરીદવા માટેની કોઈ યોજના ન હતી. નિશા સેઝ લુક. નિશાએ કહ્યું સોરી. આશા સેઝ યસ. આશાએ કહ્યું હા. વી ડીડ નોટ એટલે કે અમારી કોઈ સાડી ખરીદવા માટેની યોજના ન હતી. બટ લેટ્સ ટ્રાય સમ ડ્રેસીસ એઝ વેલ. પણ થોડાક પંજાબી ડ્રેસો જે સારા છે તે અમને જોવાય છે. નિશા સેઝ લુક. નિશાએ કહ્યું જુઓ. આઈ ડોન્ટ હેવ ઇનફ મની. ઇનફ એટલે પૂરતી અને મની એટલે પૈસા.
અમારી પાસે પૂરતા પૈસા નથી. આઈ ડોન્ટ હેવ ઇનફ મની. અમારી પાસે પૂરતા પૈસા નથી. એન્ડ ઇટ વોઝ નોટ અવર પ્લાન. અને અમારી કોઈ એવી યોજના પણ ન હતી. વોઝ ઇટ? નહીં. આશા સેઝ નો, ઇટ વોઝન્ટ. આશાએ કહ્યું ના, તેવી કોઈ જ અમારી યોજના ન હતી. એટલે સાડી ખરીદવા જેટલા જ પૈસા લઈને તે લોકો આવ્યા હતા એટલે એમની પાસે પૂરતા પૈસા પણ ન હતા અને ડ્રેસ ખરીદવા માટેની કોઈ યોજના પણ ન હતી. શોપકીપર સેઝ, ઇઝ ધેર એની પ્રોબ્લેમ? આશા અને નિશા વચ્ચે આ ડિસ્કસ થાય છે. દુકાનદાર તે સાંભળે છે, પછી પૂછે છે, ઇઝ ધેર એની પ્રોબ્લેમ? શું તમારે કોઈ સમસ્યા છે? આશા સેઝ યસ. આશાએ કહ્યું હા. There is actually, we are a little short of money. આશાએ કહ્યું હા, અમારે પ્રોબ્લેમ છે. There is a actually એટલે ખરેખર. We are a little short money. અમારી પાસે ખૂબ ઓછા પૈસા છે. શોપકીપર સેઝ, that should not be a problem. શું કહે છે દુકાનદાર? That should not be a problem. તમારે કોઈ સમસ્યા નહીં રહે. Look at the board. ત્યાં બોર્ડ લગાવેલું છે એટલે કહે છે look at the board. બોર્ડ સામે જુઓ. We offer a good discount. Offer એટલે આપવું. Good એટલે સારું અને discount એટલે વળતર. તમારી પાસે થોડા પૈસા છે તો તે કોઈ સમસ્યા તમારી નહીં રહે. તમે આ બોર્ડ સામે જુઓ, અમે સારું એવું વળતર આપીએ છીએ. આશા સેઝ વાવ, ઇટ્સ ગ્રેટ. આશાએ કહ્યું અરે વાવ, વાહ, તે તો ખૂબ સરસ છે. તમે સારું એવું વળતર આપો છો તે સારી વાત છે. શોપકીપર સેઝ, આઈ હોપ યુ આર હેપ્પી નાવ. આરન્ટ યુ? દુકાનદાર કહે છે હવે તમે ખુશ હશો. નહીં ખુશ હોવ? આશા સેઝ, આશા એન્ડ નિશા સેઝ યસ વી આર. આશા અને નિશાએ કહ્યું હા, અમે ખુશ છે. યસ વી આર, હા અમે ખુશ છે. નિશા સેઝ, આશા, લુક, ધીસ બ્લુ ડ્રેસ લુક્સ વેરી બ્યુટિફુલ ઓન મી. શું કહે છે નિશા? નિશા આશાને કહે છે, આશા લુક ધીસ બ્લુ ડ્રેસ. નિશા પેલો બ્લુ ડ્રેસ. લુક વેરી બ્યુટિફુલ ઓન મી, મારા પર એ ડ્રેસ ખૂબ સૂટ થાય છે અથવા ખૂબ સારો લાગે છે. આશા સેઝ, બટ ઇટ ઇઝ ફૂલ ઓફ ટુ મચ શાઇનિંગ મટીરિયલ ઓન ઇટ, ઇઝન્ટ ઇટ? આશા શું કહે છે? બટ ઇટ ઇઝ ફૂલ ઓફ મચ શાઇનિંગ મટીરિયલ્સ. બ્લુ ડ્રેસ તારા પર સારો લાગે છે, બ્લુ ડ્રેસ તને સૂટ થાય છે, પણ બ્લુ ડ્રેસમાં જે શાઇનિંગવાળી વસ્તુઓ છે તે વધારે છે, ઇઝન્ટ ઇટ? નહીં, એટલે કે શાઇનિંગવાળી વસ્તુઓ તેમાં વધારે નથી એમ. આશા સેઝ યસ ઇટ ઇઝ. આશાએ કહ્યું હા, તેમાં શાઇનિંગ એટલે કે ચમકવાળી વસ્તુઓ વધારે છે. બટ ઇટ સ્યુટ મી, પણ તે મારા પર ખૂબ સૂટ થાય છે, કે એ પંજાબી બ્લુ ડ્રેસ છે તે મને ખૂબ સારો દેખાય છે. ડઝન્ટ ઇટ? નહીં, કે તે મારા પર સારો નથી દેખાતો? આશા સેઝ યસ. આશાએ કહ્યું હા, તે તારા પર સૂટ થાય છે. ઇટ ડઝ, તે સૂટ થાય છે. લેટ્સ પરચેસ ઇટ, ચાલ તે હું ખરીદી લઉં. બ્લુ ડ્રેસ આશા કહે છે કે ચાલ હું તે ખરીદી લઉં. તો વિદ્યાર્થી મિત્રો, અહીં એક્ટિવિટી 2 માં ડોન્ટ યુ, ડીડન્ટ વી, પછી વોઝ નોટ અવર પ્રોબ્લેમ એટલે કે વોઝન્ટ ઇટ, યુ આર એટલે આરન્ટ યુ, ઇટ સ્યુટ્સ એટલે ડઝન્ટ ઇટ. તો આજે ડઝન્ટ ઇટ, આરન્ટ યુ, વોઝન્ટ હી, વોઝ હી, ડોન્ટ યુ, ડીડન્ટ યુ, એ જે અન્ડરલાઇન કરેલા શબ્દો છે તે આપણું ક્વેશ્ચન ટેગ છે, કે પ્રશ્ન પૂછ્યા પછી ટૂંકો જવાબ આપે છે.
કે મને બ્લુ ડ્રેસ સૂટ થાય છે, તો વોઝન્ટ ઇટ, તો વોઝન્ટ નથી થતો સૂટ, તો એ શું થયો? એક ટૂંકો પ્રશ્ન. તો વિદ્યાર્થી મિત્રો, તેનો અભ્યાસ કર્યો. એક્ટિવિટી 2 આપણે પૂર્ણ કરી. હવે એક્ટિવિટી 2B આપણે નેક્સ્ટ લેક્ચરમાં જોઈશું. થેન્ક યુ.